પર શર્ટ લઈ ગઈ કે માર વર્ધીને જવાનું હો. ચાર ધામની યાત્રા એની આગળ હું તો શર્ટ પર ફાટી ગયું ને ભાઈ એટલે મારે પેલો ચો પહેરી જવું એના કરતા તમે લાયા ત્યાં ઉભા હતું શર્ટે પહેરવાનું બાકી અમારતું પેલો કોના જોડે ઉભો લબાડ એ ઠેલો તો ખોલી લ્યા એ પકડ છત્રી પકડ કોને પૂછી ખોલ્યો લ્યા બે કોના હું નાખી મેં ભાઈ એટલે પાછા આવી તમે લઈ ગઈ શર્ટ મેલતો તો ખાલી મારો તારો ઠેલો તારા તમે લો લાવ્યો ઓ બાકી કોના પૂછી કે મઈ લો હા હું વાલે તારા નુકરા એ નુકરા જતો રે તને રિક્ષા ટાયર લેવાની ઉપર એ તો પણ કાકાઈ તાર કાકો તો થઈ ગયો તારા ઘરનો સેટ આવી રહ્યો લઈ જાય એ લબાડ પકડે શત્રુ વ્યવસ્થા ન કરે એમને છત્રી અવરો કરી નાખે એમને આઈ ગયો પાહો તારું મલ ફારી કે લે એમને જતો રહેજે ન કહો મુદ્દો આગળ થોડી જો કાકા એ નુકરા તને ઠેલો હાથે વાલ્યો એટલે મેં તારા એટલે એ મૂકવા આલ્યો તને શર્ટ મૂકવા આલ્યો પકડ તું છત્રી પકડજે ઠેલો ચેક કરવો પડશે હું પાછો ઠેઠી ચોર ખરો ને એટલે તો એમ નક્કી મારે તને વિશ્વાસ કરે જો નતો હું ખોડીએ સીધા કહેતો હતો તો કે પૂંજા લઈ તો જવા પણ એક જાતનો ચોર છે ઠેઠી ચોર ખરો ને વસ્તુ તો કમ્પ્લીટ છે સીધા મને ખોડીએ તમારી છત્રી મને તમે ચોર કીધું ને મારે આબુ જ નહીં એ લબાડ છોડ તો જોય કોન્ટ્રાક્ટર સાઈન કરેલો પકડ છત્રી પકડ એટલે એ પકડ એટલી ચોર કીધું ને એટલે હું આવવાનો જ નહીં તું ચોર જો દેખો તને ચોર જ કરો તને હીરો કહેવાનો ચોર કે એટલે મારો હવે આ તો લબાડ જેવો હવે મારે એકલા જવાનું યાત્રા આ તો ભરે એકલા ને ક્યાં કદી વાત તું હતી એ જવું પગાર આવતો તો ના આવે તો હું છત્રી જાતે પકડીશ હું ખુદ શેઠ હવે બીજો નોકર ખોલી ના જો નોકરોની કમી સા દુનિયા જો પેલો આવી ન લઈ લો ના હતો આ પૂજ્ય છઠ્ઠી મારા અંગાત થયો ને તારના મારા અંગાત બધું ખરાબ જ થતું હતું તો આ અંગાત થયો તે બસ છૂટી જાય ના લીધે કે મને થાક લાગે તે બેસી ગયો પાવ થોડી વાર ઓય આ પાવ શર્ટ મારા બેગમાં ભાઈ પૈસા કેટલા પડે એમને પૈસા પાડી જતા આ તો કાઢી લઈને તો એનું તો હું નક્કી તો ચોર સપાવ ઠેઠથી પૈસા કાઢી લે મારે યાત્રા જે રીતના કરવાની તને મળતું નહીં મને ના હતા ઘેર જવા દે એમને પતિ ના પાહો આવું અત્યારે મજા નહીં આવો ઘર લીધો તો ને તમારા છત્રી કાંકરા જેવી કરી નાખી આવે તારનો બસ ઓમ છત્રી ફેવર જો આ કાંકરો છત્રી બગાડી આખી મારા હરિયા મજા મળી જાય ને છત્રી છત્રીના હરિયા કરી ઘેર જ લઈ જાય કે અક્ષર પણ છત્રી બગાડી મારા અંગાત છે ગયો અમે તો ના ઘેર જઈને ખરાબ મને બોલા મુહૂર્ત કાઢાય ને અમે મોતી ઘેર જઈ છીએ એ નુકસાન તો લેવો જ નહીં ને અમે મોતીમાં તો છત્રી પકડ ગયા મારું શું પાવર એ જતો રે જો ઘેર ખાવા જ્યો અને પાવર આવે તો બોરવાળા મને બોલશી ના કરતી બે પરીકો લઈ અને ખાઈ લઉં અને મારું ઓછું પેલો ઊંઝો ચમ આવે એ તો બે યાત્રા આવી હતા એટલે ખોડીઓ હમો આવે તો કોઈ પૂછે નહીં તો હારે તમને પૂંજા એથી પાહો આવતો રે પેલા લાલા રંગા જતો તો યાત્રા અમે કોડા હું કહું તને એક બસ છૂટી જાય મારા લીધે તો પણ હું થોડી બે એમાં મારા લીધે એક બસ છૂટી જાય તે મહિને મને એટલો મારે ને અને હમણાં તો ખાલી મારા કાકા શર્ટ આલવા આવ્યા ને મને શર્ટ તો એ મને કે તું ઠેલો ખોલ્યો ચમ ખાલી ઠેલામાંથી આમ શર્ટ મિલતો હતો ને ના મિલાય શર્ટ મિલતો હતો તે એને એટલે મને માર્યો તો તમે તાન પૂંજા છો સાવ તમે તાન સીધા છત્રી પોકરી હેડેતા ઠંઠો એનો હું એવું કરું કે મારે ઘરમાં યાર રોજ મરચું રોટલું ખાવાનું થતું તું મજૂરી કરીને ખાવા નહીં અમે લાલ્યો કો ઓછો નહીં પાવ કોમ કરા દેખી તો ગમે તેને દોબરાય કરે બધો લુગરો ન ફટી ના અંગાત કુદાર અવાજ નહીં દુકુદારી અંગાત ના આવો ના જવાય ના અંગાત તમે તમને કીધું તું ને મને તો કીધું તું પણ હું ના જાઉં યાર એ છત્રી પકડવા દેખી જવા તો આપણી ઇજ્જત શું થાય ઇજ્જતનું હું પેલા વિચાર્યું નહીં મારા પૈસા આપતા હતા ને એટલે ઘરમાં આ લેડો તો હું જઉં તાન હા હેડો આ લાલો એ કહો છો નહીં પેલા પૂંજાને એક બસ છૂટી જાય એમાં તો એને મારી ઘેર મોકલી દીધું આ એટલે કોઈને મરે આ આપણો નીકળો આવ્યો છો હવે હું જવાબ આલો પૂછશે નહીં એ ખોડાળો તે બાજુ હેડ્યા હું તો એ બાજુમાં જાઉં તો પેલા પૂંજાને કેમ તો એ કાઢી મેલ્યો આ તારા બાપાનો શર્ટ પહેરે જો દેખવાય હો મારા બાપાનો શર્ટ પહેરે પણ ગમે તેવો શર્ટ તો પહેર્યો હું એ પણ આ લુગરા જો તો ખરો શર્ટ તો જો ના હોય તો મારા જોડે લઈ જા આલુ પૈસા આલુ બોલ નહીં લેવા તારા ભીખી જેવા પૈસા અને પોણી પાવી આખી હું હતા આમાં જોતો જ જાઉં પોણી નહીં આખા ચારા પાંચ જો આ છત્રી વાળા ભાગી જ જાય છત્રી આખો હરિયા
જોવું ને તો હું અમે એ બાજુ જ હેડ્યો ક્યારે જ હેડ્યો આ પૂંજા લીધે મારે જો જવાનું યાત્રા નીકળેલો મારા પાછું આવવું પડી તો પુંજો કે મને મારીને કાઢી મેલે મારું જ ન એને નહીં કેવું જા તો મુગરા તને લે કહું તું લબાડી તને લે હું કહું તું શેઠી કે હું શેઠું અને જલ્દી આવજે પાવર ક્યારો પાવર નહીં આ જોઈને પેલા પૂંજન બે આલી એમાં તો આખા ગામમાં ભૂલતો જાય તમે પેલા ખોડિયા ચો કહેવાના આવે તમારા ખોડિયો વાસોડિયો હોય ને આખા ગામમાં કહી દે કે પેલા શેઠે માર્યો મારે અમે બે અમે હરખી બે દીધી એ નથી એના ભૈયાવાળી સોલા ભેગા કરીને જતો રહ્યો લાગે ના હવે મને બધું કોઈ જવ હાલ તો ફોન બોલાય પછી જ જવું પોત તારા મૂકી આવો પછી જ જવું બોલ્યા કે ઘેર જવા દે તાપે જોરદાર પડવા માંડે છે સબ્જી ચડી જવા દે જે મોટો સોયલો રાખાય આમ પૂંજન તો હોત લઈ જ મારા હવે ખેતરમાં એને ભાર ઉતારવા મારા નહીં બોલાવતો જાતે જ બધું ઘરે મોટી ઘેર પછી એટલે જ્યાં બોલાયેલો હમણાં ચિત્ર ગામમાં કહી જાઉં આવી જતું પછી મારો ઉતારવા કોડિયા પાણી વાળવાના આલી હતી એવું પાણી વાળશે હજુ ઓન રહેલો ચલો મસ્ત થયો ઢગલા મોટા છે અમારે ટીચર મોટી વધારે તો કઢાય ના કઢાય જોવું પછી આ સત્રી કશા કોમી રહી લેવી જ નહીં હજી જઈને બીજી છત્રી લઈ આવું બે મોટી અમે મોટી લાવું પેલા ઠેલા વાળા વાપરીને એવી છત્રી લાવું પછી થાય જ નહીં આટલા ના પાણી બની પૂંજે મારો દૂધો પાણી મળે હા અમારે ટાટક વાળી થોડી જો તો મને કરવા દે આમાં ભૂલ નહીં રહું ઘર વાળા આમાં ભૂલ નહીં રહું આ મોતી લાગે આવી જાય સારું છે હય આ એન્ડર લાગે મોતી ઉતાર નાખું પેસી જ ખરી કે હું દાઢીઓ કરે તો લાગે એને દાઢીઓ કરી ઉતારી જ લીધેલા પણ પેલા ખરા મોકલાઈ દીધા સારું તો આટલા નાખવામાં કોક હેડ ને ઘેર જઈને કહું હમણાં નાથ હતી હમણાં ટીકલા લઈ જાઉં હું બાઇક લઈને જઉં તો બે લાવી દઉં ને આપણે એંડા તો સારા ભેગા પડે ને બધી જ ખરાબ કેવું અત્યારે કશું કરવું નહીં અત્યારે ઘેર જઈને આરામ જ કરવો છે આ પૂંજલ લીધે મારા શરીરનો ખાવો એવો પૂર્યો ને તો કરતનની ગોળી મંગાવી દે ખાઈ નહીં